हेलो मित्रों, नमस्कार। આપણે હવે વાત કરીએ જો મિત્રો આપણે હવે વાત કરીએ ટ્યુબલાઇટનું વાયરિંગ વિશે। એ તમે જોઈ શકો છો ટ્યુબલાઇટ વાયરિંગ આપવામાં આવે છે। આપણે પહેલાં ટ્યુબલાઇટનું કનેક્શન કેવું છે એ વિશે સમજવાની કોશિશ કરીશું। ત્યાર પછી ચોક, ટ્યુબ, સ્ટાર્ટરનું શું કાર્ય હશે એના વિશે સમજીશું। ત્યાર પછી આપણે ટ્યુબની અંદર કેવા પ્રકારના બોલ્ટ આવે છે, બોલ્ટ આવવાનું કારણ શું છે, બોલ્ટ આવ્યા પછી કારણ શોધ્યા પછી એનું નિવારણ શું છે એ વિશે આપણે ચર્ચા કરીશું। બરાબર છે મિત્રો? તો મિત્રો આપણે અહીંયા ટ્યુબલાઇટનું વાયરિંગ વિશે અને કનેક્શન વિશે ઓકે આપણે એના કનેક્શન વિશે જોઈએ। જો મિત્રો અહીંયા ફેજ છે, આ ફેજ ચોકમાં જાય છે, ચોકમાં થઈને આ ફેજ ટ્યુબલાઇટના ટંગસ્ટન ફિલામેન્ટમાં થઈને સ્ટાર્ટરમાં જાય છે, સ્ટાર્ટરમાં થઈને ફરીથી ટ્યુબલાઇટના બીજા છેડાના ટંગસ્ટન ફિલામેન્ટમાં થઈને ન્યુટ્રલ મારફતે બહાર નીકળી જાય છે। આવી રીતે સર્કિટ કમ્પ્લીટ થાય છે। હવે જુઓ મિત્રો, હવે શું થશે? જેવો ફેજ આપ્યો તો ચોકનું કાર્ય શું હશે મિત્રો? જો મિત્રો, ચોકની કેમ જરૂર પડી જોઈએ? ચોકનું કાર્ય ફક્ત એટલું જ છે કે શરૂઆતમાં ટ્યુબને સ્ટાર્ટિંગ ટોર્ક આપવાનું કાર્ય કરશે। સ્ટાર્ટિંગ ટોર્ક મતલબ એટલે શું? ટ્યુબને ચાલુ કરવા માટે સ્ટાર્ટિંગમાં હાઈ વોલ્ટેજની જરૂર પડે છે। હાઈ વોલ્ટેજની કેમ જરૂર પડે છે? કેમ કે ટ્યુબલાઇટની અંદર ગેસ ભરવામાં આવેલો હોય છે। એ ગેસને વેપોરાઇઝ કરવા માટે, એ ગેસને કંડક્ટર બનાવવા માટે આપણે હાઈ વોલ્ટેજની જરૂર પડે। તો કેટલા વોલ્ટેજની જરૂર પડે? તો કે 1000 વોલ્ટેજની શરૂઆતમાં હાઈ વોલ્ટેજની જરૂર પડે। કેમ જરૂર પડે છે? કે ટ્યુબલાઇટની અંદર જે ગેસ ભરેલો હોય છે એને વેપોરાઇઝ કરવા માટે, એને કંડક્ટર બનાવવા માટે આપણે હાઈ વોલ્ટેજની જરૂર પડે। ઓકે, તો ચોકની અંદર હાઈ વોલ્ટેજ એટલા માટે જરૂર પડે છે। ત્યાર પછી ચોક શું કામ કરશે? ત્યાર પછી કરંટને કંટ્રોલ કરશે। સ્ટાર્ટર થ્રુ કરંટને કંટ્રોલ કરીને વોલ્ટેજ ડ્રોપ કરશે। 1000 માંથી વોલ્ટેજ ડ્રોપ કરાવડાવશે। વોલ્ટેજ ડ્રોપ થયા પછી ટ્યુબની અંદર સરખા વોલ્ટેજ મળશે। બરાબર છે? ટ્યુબને મળતો સપ્લાય બંધ કરવામાં ના આવે ત્યાં સુધી ટ્યુબ ચાલુ રહેશે। ઓકે, આ થઈ ચોકનું કાર્ય। ઓકે, હવે વાત કરીએ આપણે સ્ટાર્ટરની। સ્ટાર્ટર 1000 વોલ્ટ ઉપર કેવી રીતે કાર્ય કરશે તમે જુઓ। સ્ટાર્ટરની અંદર એવી રચના હોય છે કે એની અંદર બાયમેટલ કોન્ટેક્ટની રચના હોય છે। બે કોન્ટેક્ટ રાખવામાં આવેલા હોય છે, એ સામાન્ય રીતે ખુલ્લા હોય છે। જેવું 1000 વોલ્ટેજ આવશે, બરાબર છે, આ સ્ટાર્ટરની અંદર નિયોન ગેસ અથવા હિલિયમ ગેસ ભરેલો હોય છે। આ નિયોન ગેસ જેવું હાઈ વોલ્ટેજ મળશે તો નિયોન ગેસ ડિસ્ચાર્જ થશે। ડિસ્ચાર્જ થવાના કારણે તેની અંદર આર્ક ઉત્પન્ન થશે। આર્ક ઉત્પન્ન થવાના કારણે બાયમેટલ કોન્ટેક્ટ ગરમ થઈ શોર્ટ થઈ જશે અને સર્કિટ પૂર્ણ થશે। બરાબર છે? ઓકે, સર્કિટ પૂરી થઈ જશે। ના ક્રિયા ફક્ત 2 સેકન્ડ પૂરતું સંભવ બનશે। 2 સેકન્ડની અંદર ક્રિયા પૂર્ણ થઈ જશે। બરાબર છે? નિયમ ગેસ ડિસ્ચાર્જ થશે, ડિસ્ચાર્જ થવાના કારણે આર્ક ઉત્પન્ન થશે, આર્ક ઉત્પન્ન થવાના કારણે બાયમેટલ કોન્ટેક્ટ ગરમ થશે અને એકબીજા સાથે શોર્ટ થશે। શોર્ટ થતાની સાથે કરંટને પસાર થવા દેશે, કરંટ પસાર થશે। બરાબર છે? કરંટ થશે, ટ્યુબલાઇટના ફિલામેન્ટમાં જશે। આ ફિલામેન્ટનું કામ શું છે? ફિલામેન્ટ શું કરશે? હીટ જનરેટ। ફિલામેન્ટ ટંગસ્ટન ફિલામેન્ટ છે જે હીટનું કાર્ય કરશે।
કેમ કરશે? ત્યારે ટ્યુબની અંદર મર્ક્યુરી અને આર્ગોન ગેસ ભરેલો છે, બરાબર છે. આ બંને ગેસ કેવા છે? નોન કન્ડક્ટિવ છે. હવે એને કન્ડક્ટિંગમાં કરવું પડે, ગેસને વેપોરાઇઝ કરવું જરૂરી છે. હીટરની મદદથી આપણે ગેસને વેપોરાઇઝ કરશું, બરાબર. ગેસ જેવું વેપોરાઇઝ થશે એટલે કન્ડક્ટિંગ ડિવાઇસ બની જશે. ગેસ ખુદ એક કંડક્ટર જેવું કામ કરશે. એટલે કહેવા મતલબ એ તેમાંથી કરંટ આપણે આસાનથી પસાર કરી શકાય છે. ત્યાર પછી સ્ટાર્ટરનું કોઈ કાર્ય રહેતું નથી. તમે સ્ટાર્ટર પછી કાઢી શકો છો. એકવાર ટ્યુબલાઇટ ઉપડ્યા પછી સ્ટાર્ટર કાઢી શકો છો, બરાબર છે. કેમ કે ટ્યુબની અંદર જે ગેસ છે એ કંડક્ટર બની ગયો છે, તેમાંથી કરંટ આસાનથી પસાર થઈ શકશે એટલે સર્કિટ પૂર્ણ થઈ જશે. સર્કિટ પૂર્ણ થઈ જશે. ઓકે, આ વાત થઈ એનું કાર્યની વિશે. હવે તમને વાત કરીએ ટ્યુબ, બરાબર છે. ત્યાર પછી ટ્યુબ પ્રકાશિત થશે, ગેસ વેપોરાઇઝ થશે, ગેસ કન્ડક્ટિંગ બનશે, ગેસમાંથી કરંટ પસાર થશે એટલે ટ્યુબમાં પ્રકાશ જનરેટ થશે. જે પ્રકાશ જે જનરેટ થાય છે, બરાબર છે, એ અલ્ટ્રાવાયોલેટ હોય છે. અલ્ટ્રાવાયોલેટ કિરણો હોય છે. અલ્ટ્રાવાયોલેટ કિરણ મનુષ્ય ડાયરેક્ટ જોઈ શકતો નથી. હવે એને જોવા માટે આપણે શું કરશું? ટ્યુબની અંદર એની સરફેસ ઉપર પાવડરનું કોટિંગ કરશું. પાવડરનું કોટિંગ કરવાથી અલ્ટ્રાવાયોલેટ કિરણને રોકીશું અને જોઈ શકાય તેવા પ્રકાશ અલ્ટ્રાવાયોલેટ આપણે કિરણોને આપણે જોઈ શકીએ, કેમ કે એના ઉપર ટ્યુબની ઉપર ટ્યુબની સરફેસ ઉપર પાવડરનું કોટિંગ કરવામાં આવે છે, બરાબર છે. જો ટ્યુબની અંદર ફ્લોરોસન્ટ પાવડરનું જો કોટિંગ કરવામાં આવે તો આપણને સફેદ પ્રકાશ મળે. જો આ ટ્યુબની અંદર ઝિંક સિલિકોટનું જો કોટિંગ કરવામાં આવે તો પ્રકાશ લીલો મળે. તમે જોઈ શકો છો લીલો પ્રકાશ વાળી ટ્યુબ લાઈટ તમે જોતા હશો. એવી રીતે આ ટ્યુબની સપાટી ઉપર કેલ્શિયમ ટંગસ્ટેટનું જો પાવડર કોટિંગ કરવામાં આવે તો ટ્યુબની અંદર જે પ્રકાશ નીકળે એ ભૂરો વાદળી નીકળશે. એવી રીતે આ ટ્યુબની સપાટી ઉપર કેડમિયમ બોરેટનું જો પાવડરનું કોટિંગ કરવામાં આવે તો તેમાંથી પ્રકાશ જે નીકળશે એક ગુલાબી કલરનો હશે, પિંક કલરનો હશે. ઓકે, સરેરાશ આપણે ઘરની અંદર સફેદ જ પ્રકાશ જોઈએ છે ટ્યુબલાઇટની અંદર, કેમ કે એની અંદર ફ્લોરોસન્ટ પાવડરનું કોટિંગ કરેલું હોય છે. ક્યાં કરવામાં આવે છે? અલ્ટ્રાવાયોલેટ કિરણને આપણે ડાયરેક્ટ જોઈ શકાતું નથી, એના કારણે આપણે પાવડર કોટિંગ કરવું પડે છે, બરાબર છે. ત્યાર પછી ટ્યુબમાંથી આપણે આસાનથી રીતે પ્રકાશ જોઈ શકીએ છીએ. બીજી વાત કરીએ, આ ટ્યુબનો વ્યાસ 25 mm થી 38 mm સુધીનો લેવામાં આવે છે. તેની લંબાઈ 450 mm થી 1500 mm સુધીની હોય છે, બરાબર છે. ઓકે, આ ટ્યુબનું લગભગ આયુષ્ય 3000 કલાક સુધીનું હોવાનું ગણવામાં આવે છે. હવે વાત કરીએ આપણે મિત્રો ટ્યુબની અંદર કેવા ફોલ્ટ આવે અને ફોલ્ટ શા માટે આવે છે, કયા કારણથી ફોલ્ટ આવે છે અને એનું સોલ્યુશન શું. જો મિત્રો, આપણે સરેરાશ મોટે ભાગે જે ફોલ્ટ આવે છે એ ટ્યુબ ઉપરથી જ નથી. પેલો ફોલ્ટ આવો જ આવતો હોય છે. મોટા ભાગના ઘરોમાં આવો ફોલ્ટ આવતો હોય છે. તો એવું થવાનું કારણ શું છે? તો જુઓ મિત્રો, બની શકે કે કોઈ જગ્યાએ ઓપન હોય, વાયરમાંથી કોઈ જગ્યાએ ઓપન થઈ ગઈ હોય, યા તો એના કોન્ટેક્ટ કોઈ જગ્યાએ લૂઝ હોય, બરાબર છે. કોઈ જગ્યાએ ફિલામેન્ટ બ્રેક થઈ ગયો હોય, યા તો ચોક ઓપન હોય, યા તો સ્ટાર્ટર ઓપન હોય, યા તો ચોક ખરાબ હોય, યા તો સ્ટાર્ટર ખરાબ હોય, બરાબર છે. યા તો ટ્યુબનું આયુષ્ય ઓછું થઈ ગયું હોય તો પણ ટ્યુબલાઇટ ઉપરથી નથી. તો એનું સોલ્યુશન શું? ઓકે, પહેલું તો એ જ છે કે ભાઈ એના કોન્ટેક્ટ ચેક કરો, ટાઈટ કરો. લૂઝ કનેક્શન હોય તો એને ટાઈટ કરો, બરાબર છે. સ્ટાર્ટર ખરાબ થઈ ગયું તો બદલો, ચોક ખરાબ થઈ ગયો ચોક બદલો. ટ્યુબનું આયુષ્ય ટ્યુબ વીક હોય તો ટ્યુબલાઇટ બદલો, તો ટ્યુબ તમારી ઉપરથી થઈ જશે. બીજો પ્રોબ્લેમ આવતો હોય છે સામાન્ય રીતે સ્ટાર્ટરની અંદર લેમ્પ થોડા સમય પછી ઉડી જાય છે. આવું થવાનું કારણ શું છે મિત્રો? જુઓ, ચોકની અંદર જેવો હાઈ વોલ્ટેજ આવે છે, બરાબર છે, ચોકની અંદર જો ખરાબી હોય તો વધારે હાઈ વોલ્ટેજ મળવાથી આ સ્ટાર્ટરની અંદર જે લેમ્પ હોય છે ને એ ઉડી જતો હોય છે. તો એના માટે શું કરવાનું? એના માટે ઓલવેઝ વોલ્ટેજ ચેક કરવો પડે. જો વોલ્ટેજ વધારે બતાવતું હોય તો ચોકની અંદર ખરાબી હોય. ચોકની અંદર જો ખરાબી હોય, ચોકની અંદર ઇન્ટરનલ ફોલ્ટ હોય તો આપણે ચોક બદલવો પડે, તો આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. બીજી વાત છે, ટ્યુબ ચાલુ બંધ થતી હોય છે, ચાલુ બંધ થયા કરતી હોય, ફ્લિકરિંગ થયા કરે
સ્વાભાવિક વસ્તુ છે. યા તો એના સપ્લાય વોલ્ટેજ ઓછા મળતા હોય, યા તો ટ્યુબ વીક હોય, યા તો સ્ટાર્ટર વીક હોય, બરાબર છે, ખરાબ થઈ ગયું હોય. તો એના આપણે ચેક કરીને એને આપણે રિપ્લેસ કરીને આ પ્રોબ્લેમ સોલ્વ કરી શકાતો હોય છે. તો આ વાત થઈ ટ્યુબલાઇટની અંદર આવતા સામાન્ય ખામીઓ, એનું કારણો અને એનું નિવારણ. તો મિત્રો, આ ટ્યુબલાઇટ વિશે તમે સારી એવી સમજણ મળી ગઈ છે. સારી એવી આ વિડીયો જોવા પછી તમને સમજણ પડી જશે. તો થેન્ક યુ મિત્રો.